ओम अन्नपूर्णाये नमः। तो मित्रों स्वागत है आपनु अपनी यूट्यूब चैनल भक्ति कीर्तन संग्रह में। मित्रों आ 21 दिवस केवी रीते पसार थई गया तेनी तो खबर ज ना पड़ी। माता अन्नपूर्णाना गुणगान गाता गाता आ 21 दिवस तो जाने हमणां ज शुरू थया होय तेवी ज रीते पूरा थई गया। आ 21 दिवसों में अपने माताजीनी खूब भक्ति भावती आराधना करी, तेमनी सेवा करी, तेमनी पूजा अर्चना करी, माताजीने भोग लगाव्यो, अपने सौए तेना गरबा गाया अने 21 दिवस सुधी माताजी अपना घर में रहिया। जेवी रीते प्रथम दिवसे अपने माताजीनी पूजा स्थापना करी हती तेवी ज रीते 21 दिवस पछी माताजीनी आ पूजानी उत्थापननी विधि पण करवानी होय छे के जे व्रत करनारे पोते करवानी होय छे। अने त्यार पछी व्रत पूरू थाय एटले वनेड़ानी वार्ता पण सांभळवानी होय छे। एवुं कहेवायुं छे के कोई पण व्रत होय, चाहे ते श्रावण महिनानुं व्रत होय, पुरुषोत्तम मासनुं व्रत होय के पछी चातुर्मासनुं व्रत होय के पछी अन्नपूर्णानुं व्रत होय, कोई पण व्रत पूरू थाय त्यार पछी आ वनेड़ानी वार्ता करवी अथवा तो सांभळवी जोईए, केम के तेना वगर कोईपण व्रत ने अधूरू गणवामां आव्यु छे। अने मित्रो घणा लोको वनेड़ो करवा माटे अन्नपूर्णा माताजीना मंदिरे पण जता होय छे अने त्यां सौ लोको साथे मळीने माताजीना दर्शन करे छे अने त्यार पछी त्यां व्रत पूर्ण करी आ व्रतना पारणा पण करे छे। तो आवो मित्रो आपणे पण आ वनेड़ानी वार्ताने सांभळीए के जेथी करीने आपणुं आ व्रत अधूरुं न रहे। तो मित्रों हवे आ कथा ध्यानपूर्वक सांभळजो अने जो आपने अमारो आ वीडियो पसंद आवे तो वीडियो ने लाइक करी तमारा मित्रों ने पण शेर करी देजो। अने जो आपने अमारा वीडियो नी लिंक व्हाट्सएप उपर मेळवी होय तो अहींया जे व्हाट्सएप नंबर लखेलो छे तेना उपर अमने जय अन्नपूर्णामां लखीने मोकलजो के जेथी करीने आप सौ लोकोने अमारा नवा वीडियो नी लिंक आपना व्हाट्सएप नंबर उपर नित्ય મળી રહેશે। તો હવે આપણે વનેડાની વાર્તા સાંભળીએ। तो कंचननगरमां कनकवती नामनी एक कन्या रहे, तेने सात भाई अने साते परणेला। घरमां सात सात भाभी एटले कनकवती तो नवरी ने नवरी, नहीं रांधवानू के नहीं वासी दुवाड़वानू के नहीं बेड़े पाणी भरवाना। कनकवती तो बारे महीना व्रत करे, उपवास एकटाणा करे, धर्म ध्यान करे, दान पुण्य करे अने कथा वार्ता सांभळे। अने एवामां 21 दिवसीयमां अन्नपूर्णाना व्रत आव्या। साते भाभी साथे कनकवतीए पण व्रत कर्युं। तेणे माताजीनी पोताना घरमां स्थापना करी, नित्य पूजा करी, हाथमां माताजीनो दोरो बांध्यो, नित्य कथा वार्ता सांभळे अने आवी रीते 21 दिवस पसार थई गया। अने त्यार पछी आवी माक्षर वद बारस। ते दिवसे साते भाभी कहेवा लागी के नणंदबा चालो वनड़ियानी वार्ता सांभळवा। आ 21 दिवस व्रत करनारे वनड़ियानी वार्ता तो सांभळवी ज पड़े छे। अने त्यारे कनकवती बोली, नारे बाई मारे तो एक ज ईश्वर, एना सिवाय हूँ कोईनी वार्ता न सांभळूं, मने दोष लागे, हूँ पापमां पड़ू। अने साते भाभीए नणंदने बहु ज समझावी पण नणंद एकनी बे न थई। त्यारे वनड़ियाने रीस चढ़ी अने वनड़ियो तो वनो देव, रीजे तो राज दे अने खीजाय तो खेदान मैदान करी नाखे। कनकवतीए वार्ता सांभळवानी ना पाड़ता वनड़ियाना क्रोधनो पार न रह्यो। कुवारी कनकवतीना कपाड़े कलंक लगावा वनड़ियो तैयार थयो। एम करता रात पड़ी अने सात भाईनी लाड़की बेन कनकवती ओरडामां घसघसाट ऊँघे छे त्यारे वनड़ियो वेर वाड़वा आव्यो। भमरानुं रूप लई बारणानी तिराड़मांथी अंदर प्रवेश्यो अने पछी रूपाड़ा राजकुंवरनुं रूप धारण करी कनकवतीनी पथारी पर गुलाबना फूल पाथरिया, अबिल गुलाल छाटिया अने एवो घाट घड़ियो के सतीने कूवो हवाड़ो करवो पड़े। सवारे नानी भाभी कनकवतीनी पथारी उपाड़वा आवी अने फूलोनी पथारी जोईने तो ते डगाय ज गई। नक्की नणंदबा राते कोईनी साथे रंगराग खेले छे, एने तो जईने जेठाणीने वात करी अने घड़ीकमां तो सातेय वहुं जाणी गई अने नणंदबाना नाम पर थૂથૂ કરવા લાગી। સાંજ પડતા તો આખું ગામ વાતો કરવા લાગ્યું અને સાતેય વહુએ વાતમાં મીઠું મસાલો ભભરાવીને પોતાના ધણીને વાત કરી। ભાઈઓ તો કાળઝાળ થઈ ગયા અને આ તો કુળને કલંક લાગે એવી વાત છે। ઉગાડી તલવાર લઈને ગયા બેન પાસે અને જઈને કહ્યું કે સાચું બોલ, નહીં તો ભોમાં ભંડારી દઈશું। બેન તો નિર્દોષ હતી
અને સોગંદ ખાઈને કહ્યું કે મેં સપને પરપુરુષનો વિચાર કર્યો નથી, હું મારો સતી ધર્મ ચૂકી નથી, માનવું હોય તો માનો નહીતર ખુશીથી મારી નાખો. ભાઈઓ વિચારમાં પડી ગયા. શાસ્ત્રોમાં કહ્યું છે કે સાંભળેલી વાત પર વિશ્વાસ ન કરવો અને જોયા જાણ્યા વગર બેનની હત્યાનું પાપ નથી વહોરવું. અને એમ કરતાં રાત પડી અને કનકવતી પ્રભુ સ્મરણ કરતી કરતી નિંદ્રાને વશ થઈ ગઈ અને સાતેય ભાઈઓ ઉઘાડી તલવારે ચોકી કરવા લાગ્યા. મધરાતે વનડિયો આવ્યો અને ભમરાનું રૂપ ધારણ કરીને અંદર પ્રવેશ્યો. ગુલાબની સુગંધ આવતા જ સાતેય ભાઈઓ તિરાડમાંથી અંદર જોવા લાગ્યા. તો જોયું તો બહેન ઘસઘસાટ ઊંઘે છે અને કોઈ રૂપાળો પુરુષ તેલ અત્તર છાંટી રહ્યો છે. સાતેય ભાઈઓ પાટું મારીને બારણું તોડી નાખ્યું અને વનડિયાને ઘેરી લીધો અને પૂછવા લાગ્યા, કોણ છે તું? દેવ છે કે દાનવ? શા માટે અમારી નિર્દોષ બેનને કલંક લગાડવા આવે છે? જવાબ દે, નહીતર મર્યો સમજ. ત્યારે વનડિયો બોલ્યો કે હું વનડિયો દેવ છું. શસ્ત્રથી ન મરું કે ન શાસ્ત્રથી મરું. તમારી બેને વાર્તા સાંભળવાની ના પાડી ને મારું અપમાન કર્યું છે, એનું વેર વાળવા હું આવ્યો છું. ત્યારે સાતેય ભાઈએ પૂછ્યું કે તમને રીઝવવાનો કોઈ ઉપાય? વનડિયો કહે કે હા, એક ઉપાય છે. જો તમારી બેન બાળને પાડું, પાળને પૂરી, લહેરને લાડુ અને રંકને રોટલો આપી મારી વાર્તા સાંભળે તો એ દોસ્ત મુક્ત થશે. હે દેવ, અમારી બહેન જરૂર એ પ્રમાણે કરશે, પણ એના માથે આડ આવી ચડ્યું એનું શું? ગામના મોઢે અમારે ગળું કઈ રીતે બાંધવું? સાંભળો, આ નગરના રાજાએ શિખરબંધ મંદિર બંધાવ્યું છે અને એના પર કનકનો કળશ ચઢાવવાનો છે અને કળશ સતી વગર ચઢે નહીં. રાજા નગરમાં ઢંઢેરો પીટાવે ત્યારે તમે બેનને મોકલજો, એમનું આડ ઉતરી જશે અને સત્યનો જય થશે. સાતેય ભાઈઓએ વનડિયાને વંદન કર્યા અને પછી વનડિયો અંતર્ધ્યાન થઈ ગયો. સવારે કનકવતીએ વાડને પાડું, પાળને પૂરી, લહેરને લાડુ અને રંકને રોટલો આપી વનડિયાની વાર્તા સાંભળી. તેથી એ દોષ મુક્ત થઈ ગઈ. એ જ દિવસે નગરના રાજાએ મંદિરમાં પૂર્ણ થતા રાજા જ્યોતિષને તેડાવીને પૂછ્યું કે મહારાજ, કળશ કોણ ચઢાવશે? ત્યારે રાજ જ્યોતિષજી કહેવા લાગ્યા કે હે રાજા, સતી સ્ત્રી વગર કળશ કોઈ ચઢાવી ન શકે. જે સ્ત્રી કૂવામાંથી કાચા સૂતરના તાતડે ચાળણીમાંથી પાણી સીંચે અને એ જળ કળશને છાંટે તો પાપડના પલકારે કળશ ચઢી જાય, પણ સતી સ્ત્રી મળવી દોહ્યલી છે, માટે રાજમાં ઢંઢેરો પીટાવો. રાજાએ ઢંઢેરો પીટાવ્યો અને બધી સ્ત્રીઓ એકબીજા સામે જોવા લાગી, સતીના પારખા આપવા કોણ તૈયાર થાય? અને ઢંઢેરો સાંભળીને કનકવતી સાતેય ભાઈઓ સાથે દરબારમાં આવી અને પોતે કળશ ચઢાવશે એવી ઘોષણા કરી. વાયુવેગે વાત આખા ગામમાં ફેલાઈ ગઈ અને લોકો દાંત કાઢવા લાગ્યા. બીજા દિવસે આખું નગર ભેગું થઈ ગયું અને સૌને ખાતરી હતી કે નક્કી આજ આ ભક્તાણીનો ભાંડો ફૂટશે અને કળશ ચઢાવવા એ કાંઈ નાનીમાં ના ખેલ નથી. કનકવતીએ તો કાચા સૂતરના તાતણા સાથે ચાળણી બાંધી અને કૂવામાં નાખી પાણી સીંચવા લાગી. લોકોની આંખો ફાટી ગઈ અને તરત સતીનો જય જયકાર થવા લાગ્યો. કનકવતીએ જળ કળશ પર છાંટી જમણા હાથનો સ્પર્શ કર્યો કે તરત કળશ હળવો ફૂલ જેવો થઈ ગયો અને મંદિર પર ચઢી ગયો. અને ત્યાર પછી રાજા અને પ્રજા બધા લોકો કનકવતીના ગુણગાન ગાવા લાગ્યા. હે વનડિયા દેવ, તમે જેવા કનકવતીને ફળ્યા એવા તમારી આ કથા સાંભળનાર અને વાંચનાર સૌને ફળજો એવી મારી આપને પ્રાર્થના છે. તો બોલે વનડિયા દેવની જય. અન્નપૂર્ણા માત કી જય. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ પણ આ વનડિયાની વાર્તા ધ્યાનપૂર્વક આખી સાંભળી હશે અને હવે આપનું વ્રત પૂર્ણ થયું ગણાશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરી દેજો કે જેથી કરીને તે લોકોને પણ આ વનડાની વાર્તા સાંભળવા મળે અને તે લોકો પણ પોતાનું વ્રત પૂર્ણ કરી શકે. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.